विद्यार्थी मित्रों, पेपर सेट नंबर टू प्रश्न नंबर 34 नू सॉल्यूशन आपणे जोईए। प्राचीन समयना बौद्ध साहित्यनो परिचय आपो। मित्रों, आ प्रश्न वारंवार बोर्डनी परीक्षामां पूछाय छे, एटले आनी खास तैयारी करवी। प्राचीन समयनुं बौद्ध साहित्य, बौद्ध एटले आपणने ख्याल छे, बौद्ध एक धर्म जे आपणे त्यां लघુમતી સમુદાયની અંદર આવતો ધર્મ છે। તો આ પ્રાચીન સમયનું બૌદ્ધ સાહિત્ય કઈ ભાષામાં લખાયું હતું એની વાત કરવાની છે। તો સૌથી પહેલા તો એ પાલી ભાષામાં લખાયેલું હતું, બરોબર। આ પ્રાચીન સમયનું બૌદ્ધ સાહિત્ય છે એ ત્રિપિટક, સૌથી પહેલા તો આપણે વાત કરીએ ત્રિપિટક એટલે શું। તો કે આપણે હિન્દુઓની અંદર જેમ ભગવદ્ ગીતા હોય, મુસ્લિમોની અંદર કુરાન એ શરીફ હોય, બરોબર, ક્રિશ્ચિયનની અંદર બાઇબલ હોય, એમ બૌદ્ધ ધર્મનું પવિત્ર પુસ્તક ત્રિપિટક છે। તો એ પ્રાચીન સમયના બૌદ્ધ સાહિત્યનો પરિચય આપો એવો આપણો પ્રશ્ન છે અહીંયા। તો એ પ્રશ્નની અંદર આપણે જોઈએ તો સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો પ્રારંભિક બૌદ્ધ સાહિત્ય પાલી ભાષામાં લખાયું હતું। થોડી વાર પહેલાં જ હું બોલ્યો હતો કે ભાઈ પ્રારંભિક બૌદ્ધ સાહિત્ય છે, પ્રારંભિક એટલે શરૂઆતનું બૌદ્ધ સાહિત્ય, એ પાલી ભાષામાં લખાયું હતું, એટલે અહીંયા આપણે યાદ રાખશું કે પાલી ભાષામાં લખાયેલું છે। ત્રણ ભાગમાં વેચાયેલું છે એટલે એનું નામ ત્રિપિટક છે, એ પણ યાદ રાખશું। ત્રણ ભાગમાં લખાયેલું છે એટલે એને ત્રિપિટકા કહેવામાં આવે છે। એની અંદર કહીએ તો સૂત્રપિટક છે, વિનયપિટક છે અને અભિધમ્મપિટક છે। આ એના પેટા ત્રણ પ્રકાર છે। અહીંયા સૂત્ર એટલે સુક્તપિટક પણ કહેવાય, જે ભગવાન બુદ્ધે પોતાના અનુયાયીઓને જે ઉપદેશ આપ્યો ને એનું વર્ણન આની અંદર છે। વિનયપિટકની વાત કરીએ, બૌદ્ધ સંઘના નિયમો અને એને ફોલો કરવાની વાત છે, વિનય આદર વિનય કરવાની વાત છે, બરોબર। અને અભિધમ્મપિટક કે જેનો સ્પષ્ટ કોઈ ઉલ્લેખ નથી, બરોબર, ક્યાંક ને ક્યાંક આપણે વાત કરી રહ્યા છીએ। બે ગુણનો પ્રશ્ન છે, બૌદ્ધ સાહિત્ય પાલી ભાષામાં લખાયેલું છે, તેના મુખ્ય ત્રણ ભાગ છે, સૂત્રપિટક, વિનયપિટક, અભિધમ્મપિટક। મુખ્યત્વે બૌદ્ધ અને તેમના શિષ્ય વચ્ચેના સંવાદોની વાત થઈ, વિનયપિટકની અંદર આપણે વાત કરી, ક્રમશઃ ફરીથી બોલું છું, તો કે સૂત્રપિટક તો કે એમના શિષ્યો વચ્ચેનો સંવાદ છે, વિનયપિટક તો કે બૌદ્ધ સંઘના નિયમો છે, અને રાજા મિનિંડર અને બૌદ્ધ તત્વજ્ઞાની નાગસેન વચ્ચેના સંવાદોનો ગ્રંથ મિલિંદ પનો એ પણ એનું મહત્વનું પુસ્તક છે, યાદ રાખશું, મિલિંદ પન્હો, જે મિનેન્ડર અને બૌદ્ધ તત્વજ્ઞાની નાગસેન વચ્ચેના, બરોબર, આ મહત્વની વસ્તુ આપણે ચાર જ મુદ્દા લખશું એટલે આટલું ઇનફ રાખશું, બરોબર, ત્રિપિટક વિશે અને બૌદ્ધ સંઘના આ પાલી ભાષા વિશે।